નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત સુપરફાસ્ટ. હું છું આપની સાથે ધરા. સમાચારોની શરૂઆત કરીએ. આવતીકાલે બપોરે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અમદાવાદ આવશે, તો બપોરે 3 વાગ્યે રાષ્ટ્રપતિ અમદાવાદ એરપોર્ટ પહોંચશે. ત્યારબાદ રાજભવન ખાતે કરશે રાત્રિ રોકાણ. ત્યાંથી સવારે 11 વાગે તેઓ કોબા મહાવીર આરાધના કેન્દ્ર જશે અને બપોરે 4 વાગે બેઠકમાં હાજરી આપશે. ત્યાંથી 6 વાગે તેઓ દિલ્હી રવાના થશે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સવારે 11 વાગે કોબા મહાવીર આરાધના કેન્દ્ર જશે અને બપોરે 4 વાગે બેઠકમાં આપશે હાજરી. ત્યારબાદ તેઓ 6 વાગે અમદાવાદ એરપોર્ટ પરથી દિલ્હી જવા માટે રવાના થશે. અમદાવાદના શેલાના કલાસાગર ડોમિનોઝ પિઝામાંથી જીવાત નીકળી. ઓનલાઈન ફૂડ બુક કરાવવા અને પાર્સલ ઘરે ખોલ્યું ત્યારે પિઝામાંથી જીવાત મળી. અમદાવાદમાં ડેન્ગ્યુના 1,279 કેસ સામે આવ્યા છે, તો જામનગરમાં 826 કેસ, જ્યારે રાજકોટમાં 309 કેસ નોંધાયા. વડોદરામાં 308 તથા ગાંધીનગરમાં 238 કેસ ડેન્ગ્યુના નોંધાયા. રાજકોટમાં મગફળી માટે 73,274 ખેડૂતોએ કરાવ્યું રજીસ્ટ્રેશન, તો જૂનાગઢમાંથી 63,952, તો દ્વારકામાંથી 46,815 લોકોએ કરાવ્યું રજીસ્ટ્રેશન, તો અમદાવાદમાં 6 ખેડૂતો જે કરાવી ચૂક્યા છે રજીસ્ટ્રેશન. તો રાજકોટમાં તમામ રસ્તાઓ ખખડતા હાલતમાં જોવા મળ્યા. અધિકારીઓએ નવરાત્રી બાદ રોડ રસ્તાનું કામ શરૂ કરવા જાહેરાત કરી હતી, પરંતુ હજુ સ્થિતિ જેસે થે જેવી જોવા મળી. સુરતમાં મેયર કાઉન્સિલની એક્ઝિક્યુટિવ કમિટીની મળશે બેઠક. 12 અને 13 ઓક્ટોબરે મેયર કાઉન્સિલ એક્ઝિક્યુટિવ કમિટીમાં બેઠક મળશે અને 25 મહાનગરોના મેયરો ભાગ લેશે. સુરતના કેટલાક પ્રકલ્પો અને હેરિટેજની લેશે મુલાકાત. અમદાવાદના રામોલમાં પીએસઆઈ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો. જે હુમલો અક્ષય ભૂર્યો તેમના અજીત વાઘેલા તેમ સહિતના શખ્સો હાથ આવ્યા બહાર, તો સાથે જાગ્રસ્ત પીએસઆઈને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રામોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ અર્જુન ભરવાડ પર કૈલાસ કોલોની સોસાયટી વંડર પોઈન્ટ માર્ગ પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો. અગાઉ અસામાજિક તત્વો વિરુદ્ધ સોસાયટીના લોકોએ રેલી કાઢી રજૂઆત પણ કરી હતી. અમદાવાદમાં સેપ્ટ યુનિવર્સિટીમાં મારામારી કરવાના ગુનામાં પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી, તો પોલીસે સાણંદના મેઘરાજ ગોહિલ, શક્તિસિંહ ચૌહાણ અને શની પટેલ નામના આરોપીઓની ધરપકડ કરી. 8 ઓક્ટોબરે સેપ્ટ યુનિવર્સિટીમાં ગરબા પૂર્ણ થતા બાઉન્સરે ત્રણેયને બહાર જવા કહ્યું હતું અને બંને વચ્ચે બોલાચાલી થતા આરોપીએ છરી કાઢી હુમલો કર્યો હતો, પરંતુ મામલો શાંત થઈ ગયો હતો જે તે સમયે પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી કરી હતી. રાજકોટની શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરીમાં રંગોળીનું પ્રદર્શન યોજાયું. રંગોળી બનાવવામાં 3 વર્ષથી લઈને 60 વર્ષના લોકોએ ભાગ લીધો. અલગ અલગ પ્રકારની રંગોળી બનાવવામાં આવી. ટેકનોલોજીનો આધુનિક ટચ જોવા મળ્યો. 3 વ્હીલ બાઇકવાળી બેટરી સંચાલિત, જેનાથી તેઓ અન્યત્ર વિહાર સરળતાથી કરી શકે છે. અમિત શાહની બદનક્ષી કેસમાં રાહુલ ગાંધીને મળ્યા જામીન, તો 10,000 મુચલકા પર મળ્યા છે જામીન. સાથે જ રાહુલે કોર્ટમાં હાજર ન રહેવા માટે કરી હતી અરજી, જેને ગ્રાહ્ય રાખવામાં આવી, તો આ કેસની સુનાવણી 7 ડિસેમ્બરે હાથ ધરાશે. એડીસી બેંક માનહાની કેસમાં રાહુલ ગાંધી કોર્ટમાં હાજર રહ્યા હતા. જો રાહુલ ગાંધીના વકીલે રાહુલને કાયમી કોર્ટમાં હાજર ન રહેવું પડે તે માટેની અરજી કરી હતી, જે અરજીને કોર્ટે ગ્રાહ્ય ગણાવી છે, તો કેસની સુનાવણી વધુ 7 ડિસેમ્બરે હાથ ધરાશે. અમદાવાદમાં કોર્ટ કેસમાં હાજરી આપવા પહોંચેલા રાહુલ ગાંધીએ શહેરની એક હોટેલમાં કોંગ્રેસના નેતાઓ સાથે ભોજન ગ્રહણ કર્યું, તો ભોજન લેતા પહેલા રાહુલ ગાંધી સર્કિટ હાઉસ પહોંચ્યા હતા, જ્યાં તેમણે કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક પણ યોજી હતી. તો મેટ્રો કોર્ટમાં બંને કેસમાં કાર્યવાહી પૂર્ણ થયા બાદ રાહુલ ગાંધી કોર્ટરૂમની બહાર નીકળ્યા હતા અને ત્યાંથી રાહુલ ગાંધીનો કાફલો સીધો કોર્ટ નજીક આવેલ લકી હોટેલ પહોંચ્યો હતો, જ્યાં રાહુલ ગાંધી ચા પીવા માટે રોકાયા હતા. તો કોર્ટમાંથી બહાર નીકળ્યા બાદ રાહુલ ગાંધીએ ચા પીધી હતી અને મસ્કાબનનો સ્વાદ પણ માણ્યો હતો. કોર્ટની બહાર આવેલી લકી હોટેલમાં રાહુલે ચા અને મસ્કાબનનો સ્વાદ લીધો. રાહુલ ગાંધીની અમદાવાદ મુલાકાત સમયે પક્ષથી નારાજ ચાલી રહેલા બદરુદ્દીન શેખ પણ રાહુલના સ્વાગત માટે પહોંચ્યા હતા, તો આ અંગે બદરુદ્દીને જણાવ્યું કે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું નથી, માત્ર પ્રવક્તાના હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. અમદાવાદની કર્ણાવતી ક્લબમાં ફૂટબોલ મેચનું આયોજન કરવામાં આવ્યું. સીએમ વિજય રૂપાણીએ ટોસ ઉછાળ્યા બાદ બોલને કિક મારી હતી અને પ્રારંભ કરાવ્યો હતો, તો સાથે જ 15 દિવસ સુધી ચાલશે આ ટુર્નામેન્ટ.
રાષ્ટ્રીય કોંગ્રેસમાં ગુજરાતીઓનું વધ્યું પ્રભુત્વ. અહેમદ પટેલને મહારાષ્ટ્ર હરિયાણા ચૂંટણી સમન્વય કમિટીના અધ્યક્ષને સોંપાઈ જવાબદારી. તો આ સાથે જ મધુસૂદન મિસ્ત્રી અને રોહન ગુપ્તાનો પણ સમાવેશ. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે ખુશખબર. દિવાળી પહેલા કર્મચારીઓનો થશે પગાર અને કેન્દ્રના ધોરણે રાજ્યના કર્મચારીઓને 5% વધુ મોંઘવારી ભથ્થાની પણ આપી છે ભેટ. તો મળવાપાત્રને બોનસની પણ થઈ શકે છે જાહેરાત. કોંગ્રેસના પ્રવક્તા રણદીપ સુરજેવાલ સામે જામીન લાયક વોરંટ. તો કેસની મુદતોમાં હાજર ન રહેતા કોર્ટ નારાજ. એડીસી કેસમાં આગામી સુનાવણી 18 ડિસેમ્બરે હાથ ધરાશે. રાઠવા જાતિના દાખલા મુદ્દે થયેલ પીઆઈએલ સામે રાઠવા જાતિના ભાજપ કોંગ્રેસના નેતાઓ સહિત મોટી સંખ્યામાં રાઠવા આદિવાસીઓએ યોજી રેલી. તો જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા સાથે જ સુખરામ રાઠવા, રામસિંહ રાઠવા સહિતનાઓએ આપ્યું છે આવેદનપત્ર. છોટાઉદેપુરમાં આદિવાસી સમાજની રેલી. જાતિના મુદ્દે ભાજપ કોંગ્રેસ એક મંચ પર. તો હાઈકોર્ટમાં થયેલી અરજીના વિરોધમાં યોજાઈ રેલી. રાઠવા કોળી અને કોલચા જાતિના એસટીમાં ગણવાનો ઇન્કાર. તો એમપી ગીતા રાઠવા, પૂર્વ એમપી રામસિંહ રાઠવા અને જિલ્લા ભાજપ પ્રમુખ કોંગ્રેસ રાજ્યસભા સાંસદ રહ્યા ઉપસ્થિત. નર્મદા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવેલા પ્રવાસી મહિલાએ કેન્દ્રીય મંત્રી આર કે સિંઘની કરી રજૂઆત. ટેકનિકલ ખામી સર્જાતા એક લિફ્ટ બંધ પડતા પ્રવાસીઓને પડી હાલાકી. મહિલા પ્રવાસીએ મંત્રીને કરી રજૂઆત. સિનિયર સિટીઝન માટે ખાસ વ્યવસ્થા કરવાની ઉઠી છે માંગ. બિસ્માર રોડ મામલે નીતિન પટેલે આપ્યું નિવેદન. 120થી વધુ પ્લાન્ટ કરાયા છે ચાલુ, ત્યારે મહાનગરપાલિકાને રિપેરિંગ માટે અપાઈ છે સૂચના. જૂનાગઢમાં વન વિભાગ પાસે મંગાઈ મંજૂરી. તો સાથે જ રસ્તાના ડાયવર્ઝન માટે મંગાવવામાં આવી છે મંજૂરી. ગાંધીનગરમાં મેયર રીટા પટેલે માર્ગ મકાન વિભાગને રસ્તાઓ બાબતે લખેલા પત્ર બાદ તંત્ર હરકતમાં આવ્યું. આંતરિક રસ્તાઓમાં ખાડા પૂરવાનું કામ હાથ ધરાયું. અમદાવાદના અમરાઈવાડીના ઇન્દ્રપુરી વોર્ડની ઘટના સામે આવી. તો અમરાઈવાડીમાં પેટાચૂંટણીના બેનર લગાવવા ગયેલા ભાજપના કાર્યકરોને સ્થાનિક લોકોએ ભગાડ્યા. સ્થાનિક લોકોએ પાયાની સુવિધા મુદ્દે હોદ્દેદારો સામે ઠાલવ્યો રોષ. તો સમગ્ર મામલો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સુરતના હજીરામાં આવેલી એસઆર કંપની બહાર કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓ એક દિવસની હડતાલ પર ઉતર્યા. તો 500થી વધારે કર્મચારીઓ એક સાથે હડતાલ પર ઉતર્યા. 3 વર્ષથી ઇન્ક્રીમેન્ટ ન મળતા અને મોંઘવારી ભથ્થું પણ ન મળતા કર્મચારીઓએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું. વડોદરામાં મેચમાં શ્વાન મેદાનમાં પહોંચ્યું અને ભારત વર્સિસ દક્ષિણ આફ્રિકા વચ્ચે મેચ ચાલતી હતી ત્યારે શ્વાન વચ્ચે આવી જતા 5-1 મિનિટ સુધી સર્જાયા દોડાદોડીના દ્રશ્યો. મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં બની સમગ્ર ઘટના. ટ્રેનનું એન્જિન બંધ થતા પ્રવાસીઓ પરેશાન થયા. ભાવનગરમાં 1.5 કલાક સુધી ટ્રેન ઉભી રહી ગઈ. 1.5 કલાકથી પ્રવાસીઓ અટવાયા અને ટર્મિનસ પાસે હોવા છતાં બેદરકારી દાખવાઈ હોવાનું આવ્યું છે સામે. તો રાજકોટ ધોરાજીના જમનાવડ રોડ પર ડામરનું કામ શરૂ કરતા જ થયો હોબાળો. નબળું કામ થતું હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ કર્યો હોબાળો. સ્થાનિકોએ કામ અટકાવતા સર્જાયો વિવાદ. તો ડામર રોડની કામગીરી બંધ કરી ડેપ્યુટી કલેક્ટરને કરી રજૂઆત. સાબરકાંઠાની ઈડર નગરપાલિકાએ હાથ ધરી દબાણ કામગીરી. ઈડર પ્રાંત કચેરી સામે દબાણ દૂર કરાયા. તો લારી ગલ્લા મૂકી દરેકના દબાણ દૂર કરવામાં આવ્યા. ઈડરમાં દબાણકારોમાં ફેલાયો ફફડાટ. રાજકોટમાં ખરાબ રોડ અને રસ્તાથી જનતા પરેશાન. મહિલાઓ ઉતરી મેદાને. ત્રિકોણબાગ સર્કલ પાસે કર્યું વિરોધ પ્રદર્શન. કચ્છમાં દૂષિત પાણીનો જોવા મળ્યો કેર. સ્થિતિ એવી છે કે લોકોને ઢોળું પાણી પીવાનો વારો આવ્યો છે. ભુજના વોર્ડ નંબર 5માં આવી જ રીતે લોકોને ગંદુ પાણી મળે છે અને તંત્ર ઊંઘતું રહે છે. અંબાજીના દાંતામાં ખિલખિલાટ વાહનનું લોકાર્પણ કરવામાં આવ્યું. જ્યાં 108 ના પહોંચી શકે ત્યાં ખિલખિલાટ વાહન પહોંચશે અને પ્રસૂતાને હોસ્પિટલ લાવવાની સાથે પરત મૂકવાની સેવા ખિલખિલાટ વાહન દ્વારા પૂરી પાડવામાં આવશે. એએમટીએસના અધિકારીઓએ સાયન્સ સિટી પાસે કર્યું ચેકિંગ. તો કાલુપુરથી ઉપડેલી બસમાં 40થી વધારે પેસેન્જરો ટિકિટ વગર મળી આવ્યા. કંડક્ટરે રૂપિયા લઈ ટિકિટ ના આપી હોવાનું સામે આવ્યું. તો દાગા કંપનીના ખાનગી કોન્ટ્રાક્ટરના બસના કંડક્ટર કૌભાંડ કરતા પકડાયા અને કંડક્ટરના ટિકિટ મશીન પણ જપ્ત કરવામાં આવ્યા. તો સમગ્ર મામલે અધિકારીઓએ હાથ ધરી કાર્યવાહી.
પાટણ રાધનપુરમાં એનસીપીના પ્રચાર દરમિયાન ગયેલા રેશમા પટેલના જમવામાંથી નીકળી જીવાત. રાધનપુરની હોટેલમાં ઘટ્યા ઘટના. હોટેલમાં તપાસની રેશમા પટેલે અપીલ કરી. તો સુરતના કતાર ગામમાં આવેલા ધીરજ સન્સ મોલમાં ગોળમાંથી નીકળી છે જીવાત. તો ગોળમાંથી માખી મચ્છર જેવા મરેલી જીવાત મળી આવી. ગોળના દરેક ડબ્બામાંથી જીવાત હોવાનું આવ્યું સામે. બનાસકાંઠાના મુખ્ય વેપારી મથક ડીસામાં ફૂડ વિભાગની ટીમે પાડ્યા દરોડા. અનેક સ્થળે ઘી, તેલ અને મસાલાના સેમ્પલ લઈ 6 લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરાયો અને અન્ય ખાદ્ય ચીજવસ્તુઓનું વેચાણ કરતા તત્વોમાં ફેલાયો ફફડાટ. તો રાજકોટમાં ડેન્ગ્યુનો કહેર યથાવત જોવા મળ્યો. ડીડીઓ અનિલ રાણાવસિયાને ડેન્ગ્યુ. હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ. તો હાલ અધિકારીની તબિયત સુધારા પર. સાબરકાંઠાના હિંમતનગરમાં નગરપાલિકાની પ્લાસ્ટિકના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. સ્ટેશન રોડ વિસ્તારમાંથી 50 માઇક્રોનથી નીચેનું પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું. તો 200 કિલો પ્લાસ્ટિક પકડાયું. હળવદમાં ડેન્ગ્યુનું કેર યથાવત જોવા મળ્યું. છેલ્લા 7 દિવસમાં 25 કેસ નોંધાયા. તો શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં અસર જોવા મળી. તો વાતને લઈને આરોગ્ય તંત્ર અજાણ હોવાની વાત આવી સામે. વખતા રોગચાળાને લઈને નડિયાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડકે જિલ્લા આરોગ્ય અધિકારીને લખ્યો પત્ર. ડેન્ગ્યુને અટકાવવા કરી તાકીદ. સુરતમાં મીઠાઈના વેપારીઓ પર આરોગ્ય વિભાગના દરોડા. તો ભાગળ વરાછા વિસ્તારમાં દરોડા પડાયા. તો વિવિધ ઝોનમાં તપાસ શરૂ કરવામાં આવી. માવા અને મીઠાઈના લેવાયા સેમ્પલ. સુરતમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે નામચીન દુકાનો પર પાડ્યા દરોડા. ઘારીમાંથી નીકળી જીવાત. આરોગ્ય વિભાગે શ્વેતા ઠક્કર સાથે જ મોતીલાલ હજીરાના દરોડા પાડતા અન્ય વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો. અમદાવાદમાં મચ્છરજન્ય રોગચાળો બન્યો બેકાબુ. એએમસીના મલેરિયા વિભાગે શહેરના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રેસિડેન્શિયલ વિસ્તારમાં પણ ચેકિંગ હાથ ધર્યું. 64,000 મકાનોનું ચેકિંગ કરવામાં આવ્યું. મચ્છરોને શોધવા એક જ દિવસમાં 65,000 મકાન, 606 એકમમાં તપાસ કરવામાં આવી. 144 મકાન સહિત 267 એકમને નોટિસ પાઠવવામાં આવી. તો 6.49 લાખનો કરાયો દંડ. ઉત્તર પશ્ચિમ ઝોનમાં 363 મકાનોમાં મચ્છરના બ્રિન્ડિંગ મળી આવતા કુલ 1,839 ઘરમાં બ્રિન્ડિંગ મળી આવ્યા. એમસીના હેલ્થ વિભાગમાં ફ્લાઇંગ સ્કોડ વિભાગે એક સાથે 50થી વધુ એકમોમાં તપાસ હાથ ધરી. તો 26ને અપાઈ નોટિસ. જ્યારે 52,000નો વહીવટી ચાર્જ વસૂલાયો. પ્રતિબંધિત ધૂમ્રપાન કરતા 5 એકમોને 5,000નો દંડ. તો જામનગરની જેજી હોસ્પિટલના ડેન્ગ્યુથી વધુ એક વ્યક્તિનું મોત થયું. 24 વર્ષીય મહિલાનું નિપજ્યું મોત. 3 દિવસમાં ડેન્ગ્યુથી ત્રીજું મોત. અત્યાર સુધીમાં જીજી હોસ્પિટલમાં ડેન્ગ્યુથી 9 લોકોના મોત નિપજ્યા. સુરેન્દ્રનગરમાં ફેલાય છે પ્રદૂષણની ચાદર. ફેક્ટરીઓમાં પ્રદૂષણની ચાદરના કારણે વાહન ચાલકોને થશે હેરાન પરેશાન અને લોકોના સ્વાસ્થ્ય પર ઉભા થશે અનેક સવાલો. ગુજરાતમાંથી ચોમાસુ લેશે વિદાય. 2 થી 3 દિવસમાં સમગ્ર રાજ્યમાંથી ચોમાસુ લેશે વિદાય. કચ્છમાં ચોમાસાએ લીધી છે વિદાય. 15 નવેમ્બર થશે ઠંડીની શરૂઆત. રાજ્યમાં 141% પડ્યો વરસાદ. સુરત જિલ્લામાં ભારે પવન સાથે પડ્યો વરસાદ. ઓલપાડના કેમ અને કુંડસર કામરેજમાં પણ પડ્યો છે વરસાદ. તો કામરેજ તાલુકાના ઘણા વિસ્તારોમાં પડ્યો વરસાદ. સુરતના ઓલપાડમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. તો ઓલપાડમાં વરસાદ સાથે કરા પણ પડ્યા. તો કરા પડ્યા છે ત્યારે લોકોએ રસ્તા પરથી કરાને એકઠા કરવા લાગ્યા હતા. તો ગીર સોમનાથમાં ઘણા વિસ્તારોમાં આસો મહિનામાં અષાઢી માહોલ જોવા મળ્યો. તો ફાટસર અને ઇટાવાયા ખાપટ વડિયા વિયાળામાં પણ પડ્યો છે વરસાદ. કાંઠાના પીપળવા અને જંત્રાખાડીમાં પણ નોંધાયો વરસાદ. અમરેલીના ખાંભામાં ગામડાઓમાં વરસાદ નોંધાયો. તો સાથે જ કતારપરા ગામમાં 2 ઇંચ વરસાદ પડ્યો. તો સતત વરસાદથી ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા. અમરેલીના રાજુલા તાલુકામાં ધોધમાર પડ્યો વરસાદ. શહેરમાં વીજ પોલ પર વીજળી પડતા વીજ વાયર તૂટી પડ્યો અને હાઈવે પર વૃક્ષ ધરાશાય થવાની ઘટના પણ સામે આવી. સ્થાનિકોએ હાઈવે પરથી વૃક્ષ હટાવી રોડ ખુલ્લો મૂક્યો. અમદાવાદ સહિત રાજ્યના વિવિધ શહેરોમાં દિવસ દરમિયાન ગરમી અને બફારાથી લોકો પરેશાન. આગામી 1 દિવસ દરમિયાન અમદાવાદ સહિત રાજ્યમાં ગરમી વધવાની શક્યતા. તો હવામાન વિભાગે કરી છે આગાહી. ભૂકંપના 4 આંચકાથી ધ્રુજી ઉઠ્યું જામનગર. 3.3ની તીવ્રતાના આંચકા અનુભવાયા. તો હડમતિયા અને સારાપાદરા બાંગામાં તેની અસર જોવા મળી. વેલકમ બેક.
આગળ વાત કરીએ સમાચારોમાં. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં કેસ કરવાના બહાને પતિએ પત્નીની જીપ કાપી, તો પત્નીની જીપ કાપી ફરાર થઈ ગયો આરોપી. પોલીસે આરોપી પતિની કરી ધરપકડ, જો કે બાદમાં પત્નીની હોસ્પિટલમાં ખબર પૂછવા પણ ન ગયો. સુરતના બારડોલીમાં પીઆરબી આર્ટ કોમર્સ કોલેજમાં જીએસની ચૂંટણીમાં વિજેતા ઉમેદવાર અંકિત ચૌધરીના સમર્થનમાં યુવાને જાહેરમાં કર્યું ફાયરિંગ. કૌશિક રબારીએ ફાયરિંગ કરતા પોલીસે હાથ ધરી તપાસ. સુરતની એમટીબી કોલેજમાં યોજાયેલી જીએસની ચૂંટણીમાં ઘર્ષણ સર્જાયું, તો કોલેજમાં પંકજ પાટીલના વિજય થતા ઘર્ષણ સર્જાયું. રામ ભરવાડે છેલ્લી ઘડીએ તેના સમર્થકો સાથે પંકજને સમર્થન કરતા ઘર્ષણ સર્જાયું. બંને ઉમેદવારોના સમર્થકો વચ્ચે બબાલ સર્જાઈ. તો પાર્કિંગમાં મૂકેલા બાઇકની ચોરી કરનાર સીસીટીવી કેમેરામાં કેદ થયો, પોલીસે માત્ર ફરિયાદ નોંધી માન્યો છે સંતોષ. વાંકાનેરના નાયબ મામલતદાર અને પુરવઠા વિભાગના સંચાલકનો વિડીયો વાયરલ થયો. ઓફિસમાં દારૂની મહેફિલ માણતા વિડીયો વાયરલ થયો. ઓફિસના કબાટમાં દારૂની બોટલોનો સ્ટોક રખાતા હોવાનું સામે આવ્યું. મોરબીમાં મામલતદારની ઓફિસમાં અધિકારીઓ દારૂ પીતા ઝડપાયા છે, તો વિડીયો પહેલા ઓક્ટોબરનો હોવાનું સામે આવ્યો છે. મહિલા સાથીદારે અંગત દાવત રાખીને વિડીયો બનાવ્યો હોવાનું બહાર આવ્યું. સુરતના લીંબાયત વિસ્તારમાં બાઇક પર આવેલા વ્યક્તિઓએ યુવતીના હાથમાંથી મોબાઈલ સ્નેચિંગ કર્યો છે પ્રયાસ, ત્યારે યુવતીએ હિંમત દાખવી સ્નેચર્સનો કર્યો વિરોધ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. અમદાવાદ સાયબર ક્રાઇમે પકડ્યું બોગસ કોલ સેન્ટર. 19 આરોપીઓની કરવામાં આવી ધરપકડ, ત્યારે દિલ્હીના પ્રીપ વિહોરથી પકડી પાડ્યું છે કોલ સેન્ટર. અમદાવાદના બે ફરિયાદી પાસેથી પડાવ્યા હતા 59 લાખ. તારાપુર ગામમાં નવજાત બાળકી મળી આવી. રાહદારીએ 108ને ફોન કરતા નવજાતને જબુગાગ હોસ્પિટલમાં લઈ જવામાં આવી અને નવજાતના નાળ પર ક્લેમ્પ હોવાથી જન્મ હોસ્પિટલમાં થયો હોવાનું અનુમાન. સુરતના માંડવીના અમલસાડી ગામ નજીક મારુતિ વાનમાં લાગી આગ, તો વાનમાં સવાર તમામ 6 લોકોનો આભાદ બચાવ. માંડવી ફાયર વિભાગે મેળવ્યો આગ પર કાબૂ, આગ પાછળનું કારણ અકબંધ. વાપી નજીક દમણ ગંગા નદીમાં 3 વિદ્યાર્થીઓ ડૂબ્યા, કે બેને બચાવી લેવામાં આવ્યા, જ્યારે એક બાળક હજુ પણ ગુમ. ત્રણેય વિદ્યાર્થીઓ અંગ્રેજી મીડિયમના શાળાએ લેટ પહોંચતા શાળાએ કાઢી મૂકતા, નદીએ નહાવા જતા બની ઘટના. રાજકોટમાં કેમિકલ ફેક્ટરીમાં આગ મામલે થયો નવો ખુલાસો, તો લાયસન્સ વગર ધમધમતી હતી કેમિકલની ફેક્ટરી. મેસ્કોટ કંપનીના સંચાલકો પર કાર્યવાહીની શક્યતા, તો આજે જીઆઈડીસી સાથે જ શ્યાપર વેરાવળમાં પણ ધમધમતી કંપનીઓ સામે આવી. તો જે કેમિકલ કંપનીમાં આગ લાગી હતી તે કેમિકલ કંપની લાયસન્સ વગર ધમધમતી હોવાનું આવ્યું બહાર, જેના પગલે કંપનીના સંચાલકો પર કાર્યવાહી થવાની શક્યતા. તો સમગ્ર મામલે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના આંખાડા કાન કરતા હોવાનું આવ્યું બહાર. છેલ્લા એક વર્ષથી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓએ નથી કરી કોઈ નક્કર કાર્યવાહી. રાજકોટના ચુનારવાડ ચોકમાં યુવકની કરપીણ હત્યા, અંગત અદાવતમાં હત્યા કરાયાનું અનુમાન. ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યું, ત્યારે તેનું મોત થયું, તો અન્ય બે ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. જૂનાગઢના કેશોદમાં ગ્રામીણ બેંકમાં લાગેલી આગ પર મેળવાયો કાબૂ. ચોરીના ઇરાદે આવેલા શખ્સોએ લગાવી આગ. બેંકના દસ્તાવેજો સહિત 3-4 લાખ રૂપિયા બળીને થયા ખાક. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડમ્પરની ટક્કરે એક મહિલાનો લીધો ભોગ, તો આરતી ઝવેરી પોતાની એક્ટિવા પર સવાર હતા, ત્યારે ડમ્પરે ટક્કર મારી અને ઘટનાસ્થળે જ મહિલાનું થયું મોત. વડોદરા ગોલ્ડન ચોકડી પાસે ટ્રક ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક સવાર બે યુવાનોના મોત થયા, તો બાઇકને ટક્કર માર્યા બાદ ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા ટ્રક રસ્તા પર પલટી ખાઈ ગઈ. મહેસાણા બાયપાસ રોડ પર ડીઝલ ભરેલ ટેન્કર મારી પલટી. રાધનપુરી બાયપાસથી ઊંઝા તરફ જતા રોડ પર પલટી મારી ગયું ટેન્કર, તો ટેન્કર ચાલકે કાબૂ ગુમાવતા ટેન્કર રોડની સાઇડમાં જઈ પલટાયું, ત્યારે રસ્તા પર ડીઝલ ઢોળાતા લોકોએ ચલાવી ડીઝલની લૂંટ. ગીર સોમનાથના વેરાવળ કોડીનાર રોડ પર પ્રાચી નજીક હિટ એન્ડ રનની ઘટના સામે આવી. પીયુસી કઢાવવા ગયેલ પિતાનું પુત્રની નજર સામે થયું મોત. ટ્રક ચાલકે અડફેટે લેતા થયું મોત. ટ્રક ચાલકે અકસ્માત કરી ટ્રક ચાલક થયો ફરાર. વાંકાનેરમાં ખેરવા ગામ પાસે અકસ્માત સર્જાયો. બે એસટી બસ વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. બસમાં બેસેલા 40થી વધુ મુસાફરોને ઇજા પહોંચી, તમામને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અમદાવાદમાં ફરી એક ભૂવો પડ્યો. નરોડામાં ભૂવો પડ્યો, ભૂવામાંથી બાઇક બહાર કાઢવામાં આવ્યું. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નહીં.
न्यूज 18 गुजराती अहवाल की असर जो मिली। सुरेन्द्रनगर जोखमी कोजवे शुरू करायु समारकाम, जिला पंचायत प्रमुखे करू जात निरीक्षण, तो जिला पंचायत प्रमुखे वहीवटतंत्र ने लख्य पत्र। अरवली श्यामी नागदरा कुंड तरफ कोजवे धोवाता लोगने हालाकी पड़ी। वर्ष 2018 30 लाख खर्चे तैयार थोड़ा आ कोजवे। આણંદના મલાતજ ગામમાં ડેરી પાસે રહેણાંક વિસ્તારમાં 8 ફૂટ લાંબો મગર આવી ચડ્યો। દયા ફાઉન્ડેશન અને લોકોએ રેસ્ક્યુ કરી ગામના તળાવમાં મગરને છોડી મૂક્યો। તો સુરતમાં અમિતાભ બચ્ચનના અનોખા ફેન દિવ્યેશે બનાવ્યો બચ્ચનના હજારો ફોટોનો સંગ્રહ। તો દિવ્યેશ બચ્ચનના 7000 ફોટોનું કલેક્શન કર્યું, તેમજ દિવ્યેશે 6 વાર અમિતાભને મળી ચૂક્યા છે રૂબરૂ। દિવ્યેશ એ થી શરૂ કરી જેટ સુધીને બચ્ચનની મૂવીના તૈયાર કરી ચૂક્યા છે ફોટા કલેક્શન। મોરબીના ચરડવાના પદ્મશ્રી વિજેતા સ્વર્ગવાસ એચએલ ત્રિવેદીના યાદમાં ચરડવા ગામમાં રોડને એચએલ ત્રિવેદી નામ આપવામાં આવ્યું। તો ચરડવામાં તેમજ જન્મસ્થળની રાજબાઈ માતાજીના મંદિર સુધીના રોડનું નામ એચએલ ત્રિવેદી રાખવામાં આવ્યું। વાપીમાં જીઆઈડીસીમાં આવેલી આરતી કેમિકલ કંપનીમાં અચાનક ઇમરજન્સી સાયરન વાગતા મચી દોડધામ। કેમિકલ કંપનીમાં એમોનિયા ડિવિઝનમાં ઇમરજન્સી સાયરન વાગતા જ બહાર દોડી આવ્યા તમામ કામદારો। જોકે બાદમાં જાણ થઈ હતી કે કંપનીમાં એમોનિયા લીકેજની ઘટના સાચી નહીં, પરંતુ તેના માટે મોકડ્રીલ યોજાઈ હતી। સુરતના હજીરા વિસ્તારમાં ઓએનજીસી કંપનીમાં સુરત ફાયર ફાઈટર અને સ્ટેટ કંટ્રોલ રૂમ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભૂકંપ બાદ થતા ગેસ ગળતર સામે કયા પ્રકારની કામગીરી કરવી તે અંગે રિહર્સલ કરવામાં આવ્યું, જેમાં ઓનલાઈન અને ઓફલાઈન ડ્યુટીનું આયોજન કરવામાં આવ્યું હતું। તો બનાસકાંઠામાં થરાદમાં વિધાનસભા પેટાચૂંટણીમાં અંતર્ગત ફ્લેગમાર્ચ યોજાઈ। પોલીસ અને સીઆરપીએફના જવાનોએ યોજી ફ્લેગમાર્ચ, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ફ્લેગમાર્ચનું કરવામાં આવ્યું આયોજન। પ્રવાસીઓ માટે ખુશીના સમાચાર, દિવાળી વખતે 28 ઓક્ટોબરે સોમવારે પણ પ્રવાસીઓ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી રહેશે ખુલ્લું। સામાન્ય રીતે દર સોમવારે મેન્ટેનન્સ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ રાખવામાં આવે છે। દિવાળીના પર્વની રજાઓ હોવાના કારણે 28 તારીખે સોમવાર હોવા છતાં રખાશે ખુલ્લું, બાકીના દિવસોમાં સોમવારે રાબેતા મુજબ રહેશે બંધ। સમગ્ર મામલાની જાહેરાત કરી સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ આઈકે પટેલે। તો જૂનાગઢમાં ભાજપની ગાંધી સંકલ્પ યાત્રા યોજાઈ, સાંસદ રાજેશ ચુડાસમાની અધ્યક્ષતામાં યોજાઈ યાત્રા, યાત્રાનો પ્રારંભ ગાંધી ચોકથી કરાવાયો। ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવી, તો લારી ધારકોને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા અપીલ પણ કરાઈ। આ યાત્રામાં ભાજપના હોદ્દેદારો સહિત કાર્યકરો પણ જોડાયા। કેન્દ્રીય ઉર્જા મંત્રી આરકે સિંહ રાષ્ટ્રકક્ષાની ઉચ્ચ કોન્ફરન્સને ખુલ્લી મૂકી, તો કેન્દ્ર સરકારના ઉર્જા અને બિનપરંપરાગત ઉર્જા વિભાગ તથા ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે 11 થી અને 12 ઓક્ટોબરે દરમિયાન રાજ્યકક્ષાની ઉર્જા કોન્ફરન્સ યોજાઈ છે। આ સાથે સમાચારોમાં હાલ બસ